સોળો નતો ત્યાં ડોહાઈ વિશાળ કોક ગરજાભાઈ આવે તો લગ્ન કરું તો એક છોકરો ગરજાભાઈ બધી હેઠી આ બધો ભેગો હોય બાપા પેલો હાળો જમાઈ બે ખેતરમાં કોમું જ હોય તે ડોહા પર પાવડો હોય તો પેલા પર કોદાળો હોય ડોહા પર દાઢી હોય તો પેલા પર કોવાળી હોય આ પેલી સોળી બપોરના પાટ લઈ જાય આ બે હિતરમાં જતા હતા જો પાયા તે બે વાટ બાળકો મળ્યા તે કીધે બાબા હોની કેટલા ગાવ એ પેલો બાબો કહે તે બે ગાવ એ પેલો જમાઈ કહે શોથી બે ગાવ કાલે જ બુજીના એક જ ગાવ છે એક પેલો ડોહો કહે છે શોથી તને હું ખબર હું હોય નો તો મને ખબર હોય કે બે ગાવ છે એ કહેતા ગમે તે કહેતા હોય પણ એક જ ગાવ છે આ તો બે ટકાટોચ કરતા કરતા કૂવો છે બે રોજ પેલું થોડું બોલવાનું થયું કે એક બે જુદું જુદું કોમ કર્યું બપોરે પેલી સોળી બાટલી લાવી કે લેબડો તો લેબડા થઈ પાક મેળી અને વિચાર કરે કે રોજ તો ભેગું કોમ કરતા હતા આજે સૌ જુદું જુદું કર્યું છે કોક ગોટાળો પડ્યો છે એક પછી ભાત મેળી ડોહા પાડ જાય કે બાપા હેડો ખાઈ લ્યો ડોહો બોલે નહીં એ કે સમ નહીં બોલતા હેડો ખાઈ લ્યો એ કે નહીં ખાવું એ કે સમ નહીં ખાવું હું થયું છે એ કે નથી ખાવું પણ કે થયું જવું એ કે આપણે આ ઘર જમા લ્યા છે મને જમચમ બોલ્યું છે એ કે તે હેના કાઢી એ કે બે જો પાયા ને બે વાટ બાળકો મળ્યા તે કે તે હોની કેટલા ગાવ એટલે હું કઈ બે ગાવ એ હારું કે છે એક ગાવ એક પેલી સોરી કે તે બાપા તમારી વાત સાચી છે પણ હોભળો એ કે તે હું તે ગયેલા કે મૂઠ્યા એ કે હું ગયેલો ત્યારે તમારો જમાઈ ગયેલો કે મૂઠ્યા એ કે તે મૂઠ્યા ત્યાં મેં ગયા અને તેમ હેડ્યો કે તમને બે ગાવ લાગે અને તમારે જમાઈ મોટિયા તે ઉતારો એટલી જ એક ગાવ લાગે આ પારકો ઝઘડો આપણા ઘરમાં હુકમ કાઢે છે એનો ખાઈ લો વાત કે સાચી વાત છે સાચી વાત છે બોલો સત્ય કરો દેવનો જય હો જય સરસ